डीसा शहेरना सिंधी कॉलोनी विस्तार में 71 वर्षीय महिला ने कमरना भागे तलवार मार्या बाद महिलानु सारवार दरमियान 14 दिवस बाद मौत निपजता तेने परिवारजनोए तात्कालिक हत्या करना शख्स ने झड़पी पड़वा माटे मांग करी छे। ईसा शहेरना सिंधी कॉलोनी विस्तार में सामान्य बोलाचाली में थयेला हुमला में सारवार दरमियान 14 दिवस बाद 70 वर्षीय वृद्धानु मौत निपजो होवानी घटना सामे आवी छे। ईसा शहेरना सिंधी कॉलोनी विस्तार में रहता 70 वर्षीय दलूबेन ठाकुर लगभग 14 दिवस अगाउ तेमना घरे हता। ते दरमियान तेमनी पाड़ोश में रहता निकुल पंचाल नामना शख्स द्वारा वारंवार फेंकवामां आवता पत्थर ने लई दलूबेन निकुल पंचाल ठपको आपवा गया हता। त्यारे उस्करला निकुल पंचाल नामना युवके ठपको आपवा आवेला दलूबेन ठाकुर पर तलवार वड़े हुमलो कर दीधो हतो। आ हुमलामां गंभीर रीते घवायेल दलूबेन ठाकुरने तात्कालिक सारवार डीसाની सरकारी હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, પરંતુ દલુબેનની હાલત નાજુક હોવાના લીધે વધુ સારવાર માટે દલુબેન ઠાકોરને આગળ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં 14 દિવસ સારવાર આપ્યા બાદ દલુબેન ઠાકોર ગઈકાલે રાત્રે દમ તોડી દીધો છે। દલુબેન ઠાકોરના મૃત્યુને ડીસાની સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે લાવવામાં આવ્યા છે અને મૃતક મહિલાના પરિવારજનોએ દલુબેન પર હિચકારો હુમલો કરીને મૃત્યુ નિપજાવનાર શખ્સની અટકાયત કરવાની માંગ કરી છે। 30 તારીખે મારી ફૂઈ અને મારા ફૂઈના છોકરા બહાર ઊંઘ્યા હતા, તો એ નીકળ રહ્યો ને એ બહાર નીકળી અને દારૂ પીને નીકળ્યો, એટલે મારી ફૂઈને છોકરો નાનો છે, એના છોકરાનો છોકરો, એને પથ્થર માર્યો, તો મારી ફૂઈ ને મારો ફૂઈનો છોકરો બે ઠપકો આપવા ગયા, તો એરોએ પાઇપ લઈ અને મારી ફૂઈને છોડી તો મારી ફૂઈને હોય સરકારી દવાખાનામાં પહેલાં તો નહોતી સગરી ના સગરી, તો અમે લઈને ગયા ભણસાળીમાં રાખી, એટલે એમને સારવાર 14 દિવસ કરી અને કાલ રાતે મૃત્યુ પામ્યા છે, તો અત્યારે પીવા માટે ખસેડી અહીંયા લાયા છે, એટલે અમારે જે બી અમારે ન્યાય મળે સરકારને કહું છું, અમને કોઈ બી ન્યાય મળે, અત્યારે મારી ભાઈ તો એના 4 છોકરા એમને એમ રહી ગયા છે, કોઈ કરવાવાળું નથી, કોઈ ખાવા કરવાવાળું નથી, તો સરકાર મારી આટલી અરજી ઓભળજી અને મારી ગંડી ભાઈની આટલી અર્ધના ઓભળજી, આજ આવાને માર્યો છે કાલે બીજાને મારશે। દલુબેન ઠાકોર પર હુમલો થઈને 14 દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં પોલીસે હુમલો કરનાર શખ્સને ઝડપી પાડ્યો નથી। ત્યારે હવે દલુબેન ઠાકોરનું મોત નિપજ્યા બાદ પોલીસ આરોપીને ઝડપી પાડવામાં સફળ થશે કે કેમ તે આવનાર સમયમાં જોવા મળશે।